ત્યાગ બલિદાન સમર્પણ દેશભક્તિ ખાનદાની રખાવડ જેવી ઉદત ભાવનાઓ ધરતીના કણે કણની માલિકી ધરબારી જથ્થાબંધ રીતે પડી છે. કોઈ બહુજન સમાજને માટે કર્યો હોય, કોઈ પારકા માટે કર્યો હોય, કોઈ આશ્રિતને માટે કર્યો હોય, એમાં ન્યાય નિષ્ઠા વસન વટ ને વેણ ને ખાતર જેને જિંદગીના બલિદાન હમી દીધા હોય એવા મરજીઓની કથાઓ ઇતિહાસના પાનામાં અમરશે. તેમની એંધાણી રૂપે ઉભા છે આપણા ગામને પધાર. એકાદ ડેરી, એકાદ ખાબી, એકાદ સમાધિ, એકાદ પાવજો અવશેષ જોવા મળે. સૌરાષ્ટ્રના કોક જ ગામ ભાગે એવું હશે કે જ્યાં ખાંભીઓ ડેરી સમાધિ કે પાળિયા નહીં હોય. તો કોઈ માણસ એવો પણ પૂછવાવાળો હોય કે તમારા દેશનો એક રિવાજ છે કે કોઈ સારો માણસ મરે ખાંભી કે પાળી આદિ માટે બેસાડવો તો પ્રોગ્રામ છે કોઈ મર્યાદિત નથી. ગુજરાત પૂરતી, આ સૌરાષ્ટ્ર પૂરતી કે ગુજરાત પૂરતી કે ભારત પૂરતી એમ નથી, વિદેશમાં પણ બોલતો હોય તો ત્યાં કોઈ એવો પ્રશ્ન કરે કે તમારા દેશનો રિવાજ છે તો રિવાજ નથી. જેને કર્યું હોય ને એના જ નામ જગતની માથે રહીએ છીએ. અને આ સૌરાષ્ટ્રની ભૂમિ છે એ તો સતી ને સંતની પ્રસન્નતા ભક્તને દાતાની જનેતા કેસરી સિંહની માતા ધન્ય હો ધન્ય સૌરાષ્ટ્ર માતા. જ્યાં ઘર ધીંગી ગરવો ધણી માડું ધીંગા મધ નકળંગ તિહાર નીપજે ધીંગાય ખોખાડ ધાજ. તો આજે સૌરાષ્ટ્રની ધરતી પ્રૌઢ સિંધુ તટે જોકૃતિ મધ્યમે એસી યાની વટારી હિંદ દેવી તણી કમર પર દટકસી તીક્ષણ જાણે કટારી પહાડ ગુનંદ મુખે કીર્તિ ઉચારતા ગૃંદતી સિંધુની ગાન સરણી અમારી ભારતી ભૌમની ઉદવતાની આવડી ધન્ય હો ધન્ય સૌરાષ્ટ્ર સરણી. સૌરાષ્ટ્રની ધરતીના ગુજરાત ઇતિહાસની વાત આજે મારે કરવાની છે. ગીરની વાત આવી રહી છે. વાહ વાહ. તો આ ગીરનાથ પરગણાની એક નાનકડી વાત લઈને આવું છું. ગીરની માલિકો નાના નાના નેહડા છે. ગામ ગામ નથી, નેહડા છે. દેશમાં અને ગામમાં ઘણો ફરક છે કે જે થોડી વસ્તીથી એમ કે 80-50 માણસોથી સર્જાયેલો આવું નાનકડું નેસ, એ નેસની માલિકો બિલકુલ અભણ માણસો કે જે નેહાળના પગની માલિકો જેને કોઈ બાણામાં પગ ન મેલ્યો એવા માણસોની પણ એના ખમીર એની ખાનદાની જીવાનની કિંમત કેવી હોય એની એક વાત આપણી સૌરાષ્ટ્રની ધરતીની વાત આ ગીર પ્રગડાની વાત આજે લઈ
અને થોડી વાર મારે બોલવાનું છે. તો અમારા એક ચારણ યુગલના જીવનનો પ્રસંગ કહેવાનો છે. કારણ કે ઘર ચારણો છે, બોલવાવાળા ચારણો છે, સમજવાવાળા ચારણો છે, એટલે મને વાતની વાત થોડોક મજા આવે છે બોલવા માટે. એટલે ગીરની માલિકો જયારે એક ચારણ યુગલ વસે છે અને એમાં સૌરાષ્ટ્રની ધરતીમાંથી દુષ્કાળના ઓળા ઉતરી રહ્યા, પણ દુષ્કાળ કેવો દુષ્કાળ પડે છે, આખો જેઠ મહિનો કોરો ગયો, અષાઢ ગયો, ભાદરવો ગયો, અને કાળના નામનો ઢોલ એમ કહેવાય કે ગામડે ગામડે વાગવા મંડી ગયો, અને દુષ્કાળના ઓળા ઉતર્યા કે રસકસ ધરતી તણા, નિરમળ ખૂટા નીર, ખેડુ ધેનુની હાલત યાદ ગુજારી દેખાણી ગીર, હરિયાળી ધરતી તણા, થયા હાલ બે હાલ, કુદરતની કેવી કફા, એક તો કળયુગને પસોય કાળ, આ કાળ ખાલ ગયો કે મઠ જોગ ગાવ્યા, વરહ દુઃખના માળના કતમ યોગ્યો, સગાળા કાળના પીઠ ધડકિયા, સાત પાંચ તાળાના વિષમે ઉતેજા, છે વળ ગાડના હલબલી મેદની વળેલી, વળમાં ભરોસે નેહ ને રિયેલા, ભોળમાં આવા નખતર જાણે વરહે છે, વળમાં પગથીએ પગથીએ ઉતર્યો ઉતર્યો, પ્રળમાં ભોણ પર અડસટીએ પગલા ફેર્યા, ઘરથી નગારા જે સમય ઘડ્યા ઝપટ મસત કરી, હાલ્યો દરડોળા સીડા, સોમના ઉફરા ઉમટી, મેદની ધડક લાગી, એલા દળા વાદળના માલના ગર્યા, માથે વેળા ભાળીયા, એક હું કહેતા તો ભરણા, ઓખો બરડો હતો સમોળા ઉફલ્યા, અસ્તરના માલ વટી, યાર નાગ આવ્યા નાકા વાળાને, ગણા મેં નાવ્યા કસ વાગડ ને સિંધ નાક આવ્યા, થોડા છે ઝાડ ને માલ જાડા થયા, પહાડે પહાડે માલ ભરાણા, ગુજરાતના ગરવરા ટોળા, હાલાડના માગ ને જડે તરા, સાવજા મર્યાના નાવે સરા, અપ્રખતા જોવાતા તાડના પનાના, ઘાટીઓ દાઢીઓ લાંબીઓ નાના દેખાણા, વાંજરા સરખા પૂછડા વિનાને સેનજા જોઈતા, કોક રામની સિનાના, આવો દુષ્કાળનો ભરડો જયારે લાગ્યો, અને ભાદરવો મહિનો આહો આવ્યો ને, ગીર ની ધરતી માંથી દાંતે ખોતરવા હળી ન મળે, આવો દુષ્કાળનો ભરડો લાગ્યો, અને પોતાના માલ ઢોરને બસાવવા માટે ચારણે વીટ માંડી, પણ ક્યાંય નજર ઠેરતી નથી, અને એટાણે ગુજરાતની ધરતીમાંથી ક્યાંક થોડોક મેં થયેલો, એટલે એ પડખાનો પ્રગણો એને સારું દેખાણો, એટલે પોતાના માલ ઢોરને હાકી અને ચારણ જાય છે. અઠક મહિના માથે વિકાસ સામેનો જેઠ મહિનો આવ્યો, અને ઓતરની ધરતી માથે મીટ માંડી, કે જેમ ઉતર છેડું કાઢીયો, ડુંગર ડમરિયા, હરડા તલખે મચજો, છાજણ સંભરિયા, પછી ગીરની યાદી આવી, અને બાબી સોરઠની ધરતી મોખાએ મુલ્લા માનવી, જન હરડા હેતાળા, નર નારી નિહાળયા, મે પર હિત પેટાળા, તો હૈયા હિત પ્રીત વાળા, રૂડી રીત વાળા, હંદા ઉમંદા દ્રગા આનંદા દેખીયા, પ્રગમ દેખીયા ઉમંદા આનંદા, ઉમંદા આનંદા દ્રખા પેગીયા, ગમીર દિયા હોત દોન, આવી સોરઠની ધરતી જાણે એની યાદ આવી, અને એ કારણે ચરણના મોઢામાંથી ઠેક ઠેવાનો ભલકાર હેઠળ, વાહ સોરઠ, વાહ સોરઠ, વાહ સોરઠ, જે હંસે હોરઠ ભીડ્યો, ખડ્યો રાખ અવાક, એ હંસો તો ભાંગી ગયો, આજે એનો મરી ગયો છે લુવાર, અને આ સોરઠની ધરતીના એ શબ્દો ચારણીના કાનમાં જેમ અથડાડા, અને અથડાતા એ આંખની માલિકે ડળાક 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 આહોડા, ગાલ માથે નીઠા પીડા, ચારણે પોતાના એમ કહે કે આંખમાં જળજળી આવી ગયા, પણ હૈયાને ઠાવકું રાખ્યું, અને ચારણ બોલ્યો, ચારણ હૈયાની આટલી બધી કાશી ખબર નહીં, નહીતર તને હું સોરઠની યાદી ન આપત, અને એ ટાઉન એ વરસા ઋતો, પણ કેવી વરસા ઋતો, હાથેથી ઠામ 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 કરતા એ જેઠ મહિનાના વાહેલા પખવાયાની માલિકો લોભીઓ માણસ પોતાના અશકને જેમ દાન દેવામાં માઠપ કરતો હોય, એમ વસુંધરાની માથે પલાળવામાં વરસાદ માઠપથી વરી રહ્યો છે, ધીમે ધીમે ચારણા પડી રહ્યા છે, અને એક વર્ષનો દુષ્કાળ હોવા છતાં એટાણે મોરલા છે એ પોતાની સાંકળના તંત્ર કટકા કરી અને ઘેંકવા લાગ્યા, પણ કેવા મોરલા બોલતા હતા કે ગહ કે મોર ગીરી વરા, જેમ સજે વાદળ સમાડ, ધર માથે જાંબુ ધણી, આઈ રૂતિ ગહાડ, અંગસાટ ગાયે મન ભાઈએ, રંક ગાયે રાધી, એકમ નિજ નીલા પેર, કસવા સગણ રાધન સાધીએ, જગ ભરણ ધરતી ત્રણ, કોજણ મહિમત યુગાવો કરે, જસલિયણ તણ રથ માલ જામંગ, સકન વિશળ સાંભરે દે, સકન વિશળ સાંભરે, વાદળા કાવા જો બ્રહ્મડ, સામ સામા ગાથોડે, હસમસે સાગર લોટ, હળહળ ગગન ઘન, નોબત ગાડા વૈરણના કાળા, વરા ધર પર વાળ છૂટા, વાદળી સાડ ગમ ગમ ધરા, ધમ ધમ રળ સમ સમ વીજળી, નેપાળી પાડના ખોપરા માથે વીજળી, રળ સમ રળ સમ થતી હોય, કે સાકળલા ભાગી મોર ઘણદળ, ગગન નિરખી ઘાંકી, યામળ રાત કાળે કઠણ, માજામ પૈયું ટહકી, બાપી યાસણ ધડક કાને કથ, શોધણ નમી ધરપત નરમળી, અસાઢ ગમ ગમ ધરા, ધમ ધમ વરળ સમ સમ વીજળી, આમ વીજળીના વેલા થઈ રહ્યા હોય, ધોરવા ધરા ધર, સાને બેલી બન, લપ તાને સુર, રાન સપ તાને બુટ, દર સાઈ હેત પાદ, રાન ધ્યાન લગે, ભાન કે સપ તાને લગે,
દાદર ડરણ લગે કો કી ધુની ગાઈ હે ચતુકી ઉચાર બાની ઘટા ઘોર ગહે રાની ગંગ બીસ સમ કની દંપતી સુરાઈ હે તો દિસ બિન રાવ રે યોગ જન બાવરે એહી ઇતિ આય રે હાડી ઋતિ આય છે આઠ મહિને આવી ઋતિ આવી છે કે ભારી ભયો ઘન ગૌર ચૌદિસ ગૌર ઘટા ઉમતી નતી કાલી કાલી નિશા આદિ યારી તહી મહી દીપત દમન કી યારી યારી સમય સુની મૌન કરે ધુની કંપત લંપત પ્રાણ અટારી ટારી એ તારણ વિધિ નાગતી યાત સાગર બાત સનેહ કી ન્યારી આવ વર્ષા ઋતુ ની બરોબર સ્વભાવ થઈ રહેલી અને આટાણે એ ચારણ યુગલ પોતાના માલ ડોરને હાકી અને સ્વર્ગ ની ધરતી માંથી એક ટાણે હાલી નીકળેલા અને હાલતા હાલતા પાછળ ની ધરતી આવી કે તમે કંકુ હરણ ની ભૂમિકા હરવો હાલે માવ જ્યાં નર પટા ધર નીપજે ભાઈ દેવું કો પચાવ એ પાછળ ની ધરતી માંથી હું વ્યવેશ અને એ ટાણે પાછળ ની મહેમાન ગતિ માણતો માણતો ચારણ હાલ્યો હોય એમાં આટકોટ આવ્યો અને ત્યાર પછી ગિરનારના દર્શન થયા અને ધીમે ધીમે હાકતા જેતપુર નું પાદર જયારે આવે છે અને જેતપુર ને પાદર આવતા એ કારણે વેલો થોક મેં થઈ ગયેલો એટલે જીંજવા નામનું કરશે ગોઠણ ગોઠણ નામનું હિરોળા મારી ગયું છે દીદી સુધી આમાં ખેતી હતી નાય અને આમ ચારણ ની નજર ચારણ ચારણ બોલ્યો ચારણ તો કે હો અહીંયા જો રિયા હોય એટલે આપણી પ્રજાની ભાષામાં બોલ્યો ચારણ જો આશે રિયા હોય તો બાર ભાદરવા થાય એવી આ ધરતી છે બાર ભાદરવા એ ગાય કોઈ દિવસ ન થાય પણ જે ભાદરવા મહિને આવક હોય પશુપાલન એ આવક બાર મહિના સુધી એક ગાય ટકી રહીએ એને બાર ભાદરવા કહેવામાં આવે છે એટલે થોડા બોલી ચારણ એટાણે એટલું બોલી તેમાં મને ન પૂછવાનું હોય ગામના ધણીને પૂછી જવો એનો કોઈ માણસને પૂછ્યું ભાઈ ગામ કયું છે ગામ જેતપુર પ્રતાપી બાપુ ચાપરા જોવાનું ગામ તો કે હા ઠીક આપણને જાણે આશરો મળશે આટલું બોલી અને ચારણ પોરહાવાળાની કસેરી માલકર જયારે જાય છે અને પોરહાવાળાની કસેરીમાં જતા પેરવેશ માથે ઓળખ્યો કોઈ કવિરાજ છે કોઈ દેવીપુત્ર છે કોઈ ચારણ છે તેથી અમારા પેરો પેરવા આપણા ફરેલા નહીં એટલે ઓળખાઈ ગયો અને જેમ માલકર પગ મેલ્યો અને પગ મેળતા એટાણે જેમ વાળા વંશને સાધે એવા આસનની માથે કવિરાજને બહેરા કવિરાજ આ તો આહાડ મહિનો છે અને ચારણોનો અને મોરનો મહિનો કહેવાય અને દુષ્કાળ પૂરો કરીને તમે વ્યાવો છો રાજ હોરઠની ધરતીમાં તપ ભગ મેલ્યો છે તો કાંક વર્ષા ઋતુનું વર્ણન અમારે સાંભળવાની ઈશા સદાયરાને એટાણે એટલો બોલે અને એટાણે ચારણે ખોખરો મારી ગળાને ઠાવકું કરી અને જે અષાઢ મહિનાનો આલેખન કર્યો કે દિન ગણતા જઠ ગયો કાળી ખટા ખંડ ઘાટ એની પેરે કાનંગ આવી જજો આયો માસ મસાટ તો મસાટ ગાતા મેઘ માતા વાયુ વાતા વાદળ વાદળ નીર ધારા હેમ ગારા સામી નારા શામળા વાજેન્દ્ર વાજે ગીર ગાજે મિલ માજા માન ને ભરપોર જોબન માય ભામન કહત દાદા કાન ને જી કહત દાદા કાન ને કવિરાજ ભલે શ્રાવણ થઈ જાય કે શ્રાવણ સારા દળે ધારા કઈ કતારા કામ ની પેરે પટોળા રંગ છોળા ભમત ટોળા ભામન ની શણગાર સજિયમ રૂપ રજિયમ ભૂલ ભજિયમ ભાન ને ભરપૂર જોબન ભાઈ ભામન કહત દાદા કાન ને વાહ કવિરાજ વાહ ચારણ વાહ તમારી જબાન આમ ભલકારો દાયરે દઈ રહ્યો છે અને પોરા વાળા ને મોજના કલામાં તૂટવા માંડી ગયા કવિરાજ માગી લ્યો કે મારે માગવાનું કઈ હોય નહીં અમે ખાઈ એટલો રોટલો માતાજી અમને આપ્યો છે પણ આ તો પોરહા વાળાનો દાયરો છે કવિ કે કલાકાર ખાલી હાથે પાછો વળે અમારી માટે ઠીક નહીં કે આપને જો મોજ આવી હોય અને જો આપતા હો તો મારે અહીંયા એક ઝૂંપડું બાંધીને જેવું છે એટલી જગ્યા આપો કે તમારે જોઈએ એટલી કવિરાજ ભરી લ્યો હવારે પણ દાયરાની હુવાણ ન વિખાય એટલું જ કીધું ને તા એટાણે એક માણસે દોડતો આવી અને એટલું કીધું ચારણ જયારે હાલ્યો નથી એટલે ચારણ બોલી તે કે ચારણ તમે એકદમ આવજો અને આ બે હું જો અહીંથી ઉભી થયો હોય તો કોકના ખેતર ભેળવે હું કે બે કે તમને હાથ ના આવી એટલે ચારણ થી એટલું બોલાઈ ગયું ચારણ તો અહીંથી હાલતી નહીં અહીંથી હાલતી નહીં બે હું હાલવા પણ દેતી નહીં હું હમણાં આવું છું અને એ પહોરાવાની કચેરી મલકો ગયો કાવા કહંબા લેવાઈ ગયા છે મારે ટૂંકમાં બોલવું છે એટલે થોડીક ટાઈમ એને વધી ગયેલો અને અહીંથી પૂર આવે છે અને કોઈ માણસે રેડિયો કર્યો કે બેન કહી જ આવી નથી ચારણ મને અહીંથી હાલવાની ના પાડી છે એટલે ન કહી મને અહીંથી હાલવાની ના પાડી છે એટલે મારીથી ન હલાય અને નદીનો પૂર છે ને એ બાઈ ને તાણી જયારે હાલતું થયો અને એ માણસે આવીને કીધું કે પોરહાવાળાની કચેરીમાં ચારણ બોલતો ત્યારે કીધું કે એક બાઈ તણાઈ ગયા પોરહાવાળાએ કીધું કે તમે ક્યાં ગયા હતા કે અમે કીધું પણ કે એને કીધું કે ચારણ અહીંથી મને હાલવાની ના પાડી દીધો છે મારીથી હલાય નહીં એમ કહ્યું બને એ ગયો હું આવા અબ ખડિયા એ મારા સામીના શબ્દો તણા મારે પગે નેવળ પડ્યા
એ જે મારા સામેના શબ્દો હતા એના નિવળ મારા પગની મારી કોઈ પડી ગયા મારીથી હલાય ની આવી હતી. અને આ ચરણ એ જયારે ચરણના કાને હથણાનો શબ્દ એ તો મારી ચરણ હતી. એટલું કહેતા જાય છે અને જાતા ભદ્રાવતી ના કાંઠે માથમની ધરતી માથે મીટ માંડી પણ દોઢક ખેતર માંથી સુંદરીનો છેડો દેખાડો અને છેલ્લું કે જય માતાજી થયા છીએ. અને એ ટાણે ચરણ બોલ્યો કે આ તો આહાડ વર છે અને ઉપજે કોઈ સઘળી ધરા પર સુખ પણ તું આજ વરસા વેરણ બની મને દન દન દેવાય દુઃખ. હે વરસા આહાડ મહિનો જયારે વરસે ત્યારે આખી પૃથ્વી છે ને એની માથે સુખ ઉત્પન્ન થાય છે પણ આ તો તું મને વેરણ થયા. અને પછી ભાદર ને ઠબુકો દીધો ચારણ એટલું બોલ્યો કે ચારી તા ચલ કી હદ બાર ચલી ગતિ કાર માં લોડ હિલો ચેડા બની વેરણ તારણ ની તાણ સલી ચીર ગોપાર સંકટ ઘોર પડ્યા વેદના વ્યોગ તણી વસમી આ તો કોક વગ્ર વિધાતા એ ઘાટ ઘડ્યા કવિ અંબુ આજ પીરોહ અગ લગી વસમી એના ઓળાઈ અંબર શેક ગળ્યા પણ આ તો વીણ પાર હશે અગ પૂરવ ના આ બહુમાન મેં કઈ કિરાતી મારી ઉંમર નથી હજી મારી ઉંમર પણ 35 વર્ષની છે. તા મારા પાપ નો કરે પાક મોટી ઉંમર જ કરે રાણી બ્રહ્મા કોઈ પાપ નો થાય. વીણ પાર હશે અગ પૂરવ ના એક હી સામટા આઈ ખડા આ તો હાલ બે હાલ થયા પળ માય જળ માં જોખમ આજ નડ્યા બતલ લાવવા પાપ તણા પર સાય પૂરા પાસળ જોસતી આજ પડ્યા કવિ અંબુ દોયેલા દેખવા દુઃખ દરિયા જબ જીવન જિંદાઈ ભમ જડ્યા અરે ભાદર વેર પરાભવ નો વાળીને ત્યાં આજ વ્યોગ કરાવ્યો મારી સાધન નેતાનો સલી થરીતા તે મને રાત દિવસ હૃદય રોવ રહ્યો દાખીને દિન દિયા જિંદગી રાખને આજ રોષ કરી દીધો લાવ્યો કવિ અંબુ ઉદાસ ભયો ઉરમાં જોર જતા મેં જીવન તણો સ્વાદ ગુમાવ્યો. આટલું જયારે હાંભળ્યો ને ત્યારે ભદ્રાવતી એમ કહેવાય કે નદીના પુલાણ માંથી કોઈ સામેથી સ્ત્રીનું રૂપ ધારણ કરીને જવાબ દીધો સામેથી ભદ્રાવતી જવાબ દે છે કેવું નથી કવિરાજ સાંભળી લ્યો હવે ત્યારે કે પૂંજ્ય ભાવ થી પાવો પખારણ પૂંજ્ય ભાવ થી પાવો પખારણ પૂંજ્ય ભાવ થી પાવો પખારણ ચારણ ધાય હું ચારણ ધીરે ત્યાગી અગ ઓગ ઉદાહરણ ઉત્તમ ચારણ પેખી ને અંતર પ્રીતમ જાગી કારણ કે બ્રહ્મંડ વધ્યો પણ પાપરૂ ભારણ તારણ દુખરી લેહમ લાગી આ કવિ ઘોર પ્રતિત પ્રજા આજ ભાદર ભાઈ હું બળ ભાગી. નદી કહે છે કે હું ક્યાંય હાલી ગંગા સુધી જઈ શકું એમ નથી. અને એટલા બધા પાપ વધી ગયા છે પાપ ને ટાળે એવી જુગતંબા આજ મારા પ્રવાહની માલિકો ઉભી છે સદાય એની માટે જો રીએ તો કાયમ પવિત્ર બની જાઓ એટલા ખાતર વાન લઈ ગઈ છે પાપ બાપ તમારું કઈ છે જ નહીં. પૂંજ ભાવ થી પાવો પખારણ કારણ ધાય હું ચારણ ધીરે અગ ઓગ ઉદાહરણ અગ પાપના ઓગ સડી ગયા છે અગ ઓગ ઉદાહરણ ઉત્તમ ચારણ જટ ભેટવા ભાવ ભયો દિલ માં આ પેખી આંખ થી મેં પૂર્ણ પ્રતિવર્તન આવી આ ખબર ક્યારે પડી તુજ વેણ ને રેણ ગણી રુધિએ જે નિવળ પગ માં બેઠા ને એ તુજ વેણ ને રેણ ગણી રુદીએ કરી નહીં એને પ્રાણ તાણી પર વાન લગારી ઇન કારણ ગંબુ મોહે ઉરમાં પુરમાં લપેટી મેં આદર્શ નારી એટલા ખાતે આજ પૂરની માલિક લઈ ગઈ છો. પછી તો ચારણ પસ્તાવો કરવા માંડ્યો કે હવે આ ચારણ નો ગુમાવી બેઠો હવે શું કરવું. તો કે સાધુ થઈ જાઉં તો કે સાધુ થાવ તો કઈ મેળા આવ્યો નથી કદાચ હું ભગવા પહેરીને ભટકું અને સંતન ક કરું સાગ પણ આ રુદા મેં ન લાગે રંગ કદી પાકો ભક્તિ નો પરોહા આમાં રંગ કદી ન લાગે કારણ કે વિંધાયેલો આત્મ છે વિંધાવા વિંધાય બાપ અને વિંધા વન મેં ફરે એમ આ તો વિંધાયેલ દિલ છે. એટલે પછી પ્રસ્તાવના એ દુહા લખે છે કે ચારણ જાતા સુખ નો મારે ભૂપ અથમિયો ભાણ વિરહ ની કાયમ વેઠવી રજ ની પરોહ રાણ ઓછી આવો બની અવરણ નો જીવા લખી જોયા કરા ફકીર લઈ ફરા ફકીર થઈ ફરા પૃથ્વી થળ થળ પોરો હાથે કહેવાને લખ્યા કરૂર મને લલાટે વિધાતા લેખ હવે દયેલી હાલત દેખ તું સારજન હારા સાંભળા કેને કેવું હવે તો કોણ કહો કોણ સાંભળે કોણ કથી ન જાય પછી કેવો સુનવો અને સમજવો બધો મન હુકો મન માય સરણ જાતા સુખ નો અને ભોપ અથમિયો ભાણ વિરહ ની કાયમ વેઠવી રજની પરહરણ જય માતાજી. આખો જુદો ભાવ